नमस्ते वाला विद्यार्थी मित्रों, प्रवीण सर यूट्यूब चैनल में आप सर्वेनु हार्दिक स्वागत है। आजना वीडियो नी अंदर आपणे वात करीशुं ब्रिज कोर्स जे सरकार श्री द्वारा बहार पाड़वामां आवेल छे तेमां ज्ञान सेतु प्रोजेक्ट अंतर्गत वर्ष 2021-22 में धोरण 7 में प्रवेश मेळवेल विद्यार्थी मित्रों माटे गुजराती विषयनुं साहित्य तेमां धोरण 7 गुजराती विषयनी अंदर प्रथम प्रवृत्ति चालो याद करिए तेनो आपणे आजना वीडियोनी अंदर अभ्यास करीशुं। ए पहेला विद्यार्थी मित्रों, तमे जो आ यूट्यूब चैनल पर प्रथम वक्त आव्या हो तो तेने सब्सक्राइब करी लो, बाजू में आपेलू नोटिफिकेशन बेल दबाओ जेथी आ प्रकारनो हूँ जे पण वीडियो मूकूँ तेनी अपडेट आपणने मळती रहे। शुरू करिए आजनो आ वीडियो। सब्सक्राइब नाउ एंड प्रेस द बेल आइकन, नेवर मिस एन अपडेट। मित्रों, ब्रिज कोर्स क्लास रेडिनेस ज्ञान सेतु प्रोजेक्ट अंतर्गत वर्ष 2021-22 में धोरण 7 में प्रवेश मेळवेल विद्यार्थी मित्रों माटे आजे आपणे वात करीशुं गुजराती विषयना साहित्य विषे संपूर्ण समजूती। तो सौ प्रथम विद्यार्थी मित्रों, तेनी अंदर आपणे अनुक्रमणिका में जे प्रथम कदम से जे प्रथम टॉपिक से चालो याद करिए तेनी आजे आपणे चर्चा करीशुं। चालो याद करिए तेमा प्रश्न एक, धोरण 5 नू क्यूँ काव्य तमने गम्यू शा माटे। तो विद्यार्थी मित्रों, तमे धोरण 5 जे गुजराती विषयनू पाठ्यपुस्तक छे तेमाथी तमने सौथी वधारे जे काव्य गम्यू होय ए तमने जाते सौ प्रयत्ने आवडतू होय तो तमने ए जे काव्य छे ए शा माटे गम्यू छे ए तमारे अहींया लखवानू रहेशे। प्रश्न बे, धोरण 5ना तमने गमता काव्यनी 5 पंक्ति लखो। तो धोरण 5નું જે પણ કાવ્ય તમને સૌથી વધુ પ્રિય હોય એ કાવ્યની તમારે જાતે અહીંયા વિદ્યાર્થી મિત્રો 5 લાઇન લખવાની રહેશે। જો તમને ના આવડતા હો ના આવડતી હોય તો તમે પાઠ્યપુસ્તકનો પણ સંદર્ભ તરીકે ઉપયોગ કરી શકો છો। પ્રશ્ન 3, ધોરણ 5નો કયો પાઠ તમને ગમે છે શા માટે। ધોરણ 5નું ગુજરાતી પાઠ્યપુસ્તક છે તેમાંથી તમને સૌથી વધુ જે પાઠ ગમતો હોય એ પાઠ શા માટે ગમે છે એના વિશે તમારે અહીંયા લખવાનું રહેશે। પ્રશ્ન 4 જોઈએ, નીચેના કૌંસમાં પાત્રો અને એકમના નામ ભેળસેળ થઈ ગયા છે જેમને ઉદાહરણ મુજબ યોગ્ય જોડકા ગોઠવો। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે એકમના નામ આપેલા પાત્ર અને એકમ આપેલું છે। દાખલા તરીકે સાધુ મહારાજ પાત્ર છે તો એ મહેનતનો રોટલો એકમનું છે। તો એ રીતે તમારે અહીંયા અન્ય જે પાત્ર છે એ અહીંયા પાત્રનું નામ લખવાનું રહેશે અને અહીંયા જે એકમનું પાત્ર હોય એનું નામ લખવાનું રહેશે। પ્રશ્ન 5, સ અને સ ઉચ્ચારથી શબ્દના અર્થ બદલાય છે, ઉદાહરણ મુજબ આવા બીજા શબ્દો લખો અને અર્થ પણ લખો। દાખલા તરીકે અહીંયા સર, તેમાં પહેલો સસલાનો સ છે તો તેનો અર્થ થાય સરોવર, અને સણ લખેલું હોય તો તેનો અર્થ થાય બાણ। આ રીતે તમે બીજા પણ શબ્દો અહીંયા લખી શકો છો। પ્રશ્ન 6, નીચેના વિરામ ચિહ્નનો ઉપયોગ કરી એક એક વાક્ય લખો। તો એવું તમારે વાક્ય લખવાનું છે કે જેની અંદર ઉદ્ગાર ચિહ્ન જે છે એનો ઉપયોગ થતો હોય, ત્યારબાદ અલ્પવિરામનો ઉપયોગ થતો હોય, પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય, અને પૂર્ણ વિરામનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય લખવાનું છે। પ્રશ્ન 7, તમારા વિસ્તારમાં બોલાતા હોય તેવા 10 તળપદા પ્રાદેશિક શબ્દો લખો અને તેનો માન્ય અર્થ જાણો। તો તમારી જે વિસ્તારની શૈલી છે બોલવાની, ત્યાં તળપદો શબ્દ જે બોલાતો હોય તળપદો શબ્દ અને તેનો માન્ય અર્થ જાણી અને તમારે લખવાનું છે। ત્યારબાદ અહીંયા તમને પ્રશ્ન 8માં એક ઉદાહરણ આપેલું છે કે બાળક, તો અહીંયા બાળકો, તો આવા તમારે અન્ય ઉદાહરણ છે એ અહીંયા લખવાના છે। પ્રશ્ન 9, નીચેના શબ્દોનું વર્ગીકરણ કરો। તો અહીંયા શબ્દો આપેલા છે સાડી, બાગ, મગર, પાંદડું, મોર, કાપડ, રસ્તો, પુસ્તક, ચમચી, બારણું, ગોદડી અને દીવાલ, તેનો તમારે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુસંગ લિંગમાં વર્ગીકરણ કરવાનું છે। દાખલા તરીકે સાડી, તો તે સ્ત્રીલિંગ છે તો તેને તમારે સ્ત્રીલિંગમાં લખવાનું રહેશે। પ્રશ્ન 10, નીચેના શબ્દ વાંચો અને સમજો, ઉદાહરણ મુજબ આવા બીજા શબ્દ અને તેના અર્થ લખો। તો અહીંયા તમે જોઈ શકો છો, દિન તો દિવસ, દિન તો ગરીબ, એ જ રીતે તમે બીજા પણ આવા શબ્દો લખી શકો છો, ઉંદર અને ઉદર, તો આવા તમારે શબ્દ લખવાના રહેશે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કદમ 1 જે છે તેની ચર્ચા આપણે આના પછીના વિડીયોની અંદર કરીશું।
ए पहला विद्यार्थी मित्रों, जो तमने आ वीडियो पसंद आयो हो तो तेने सब्सक्राइब करी नोटिफिकेशन बेल अवश्य दबाओ, तेमज तमारा साथी मित्रों ने पण वीडियो ने लिंक शेर